સો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે અજીનોમોટો અને અરોમેટ પાવડર, વેજ અરોમેટ પાવડર. હું ઘણી રેસીપીમાં મેં તમને કહ્યું છે કે એ બે ડિફરન્ટ વસ્તુ છે આખી, કે હોટેલ્સમાં કોઈથી અજીનોમોટો આવતો નથી. અજીનોમોટો MSG, મોનોસોડિયમ ગ્લુટામેટ. અજીનોમોટો એકચ્યુઅલી બ્રાન્ડ નેમ છે. આપણે કેમ ચોકલેટ એટલે આપણને કેડબરી યાદ આવે, પણ કેડબરી એકચ્યુઅલી બ્રાન્ડ નેમ છે. એવી રીતના અજીનોમોટો છે ને, એક જાપાનીઝ કંપની છે, એ મેજર એનું મોટું મેન્યુફેક્ચરિંગ યુનિટ એનું છે. એ લોકો આ MSG બનાવે છે. હવે MSG ને કાર્સિયોજેનિક ગણવામાં આવે છે. કાર્સિયોજેનિક એટલે કેન્સર એનાથી થાય એવી રીતે. ઘણી થિયરી છે, પણ ક્યાંય પ્રૂવ એકચ્યુઅલી થયું નથી કે ખરેખર અજીનોમોટો ખાવાથી તમને કેન્સર થાય છે, અથવા પ્રેગ્નન્ટ લેડી માટે સારું નથી, અને બીજા ઘણા બધા તમે બ્લોટિંગ ને એવું બધું એ ખાધા પછી થાય છે. પણ આ થિયરી એકચ્યુઅલી પ્રૂવ ક્યાંય થઈ નથી. પણ એનીવે આપણે એમાં પડવાનું નથી, પણ મારે તમને ડિફરન્ટ સમજાવો છે કે હોટેલ્સમાં અજીનોમોટોની જગ્યાએ શું યુઝ કરે છે. આપણે ઘણા રેસીપીમાં મેં તમને દેખાડેલું છે, પણ આજે સેપરેટ હું એકચ્યુઅલી આ શોર્ટ્સ એની માટે હું લઈને આવ્યો છું. સો અહીંયા ફ્રેન્ડ્સ મારી પાસે 3 વસ્તુ છે. આ છે અજીનોમોટો, ઓકે, MSG જો જે ચાઇનીઝ ખાવામાં આપણે પડતું હોય છે, ઓકે, એકદમ જો શુગરની જેમ આવી રીતના એના ક્રિસ્ટલ્સ હોય છે. આ છે ને ઘણી બધી વસ્તુમાંથી બનતું હોય છે, પણ ટેપિયોકા જે આપણે સાબુદાણા ખાઈએ છીએ, કસાવા, એનું એકચ્યુઅલી આ લોકો બનાવે છે. એની આખી બહુ મોટી એક પ્રોસેસ થાય છે, એમાંથી ક્રિસ્ટલાઇઝ થાય છે. પણ એવું નથી, એમાંથી જ બને છે, મશરૂમમાંથી બને છે, ટમેટોમાંથી બને છે. પણ આઈ થિંક ચીપેસ્ટ એ લોકોને સૌથી વધુ જે ટેપિયોકા હોય છે, કસાવા, એક કંદમૂળ છે. હું તમને ઉપર જો એક સ્ક્રીનમાં તમને ફોટો બી આવતો હશે, એમાંથી બનતું હોય છે આ, ઓકે. તો આ છે જે અજીનોમોટો. હવે હોટેલ્સમાં છે ને આ યુઝ નથી થતું ક્યાંય, મોટી હોટેલ્સમાં તો આવતું જ નથી અજીનોમોટો. એની જગ્યાએ બીજી એક વસ્તુ યુઝ કરવામાં આવે છે, એ છે આ જો એરોમેટ સિઝનિંગ પાવડર. નોર કંપનીનું આવે છે અને બીજી ઘણી બધી કંપનીનું આવે છે, પણ આ સ્ટાન્ડર્ડ, સૌથી સ્ટાન્ડર્ડ વસ્તુ છે આ. યુનિલિવર કંપનીનું, હિન્દુસ્તાન યુનિલિવર અથવા HULનું તમે કહી શકો છો, એ છે આ. હવે આ કેવું હોય છે, તો આ રીતનું જો એનું પેકેટ હોય છે. આ લારીમાં ને આ લોકો યુઝ ના કરી શકે, કારણ કે આ ઇઝીલી અવેલેબલ બી હોતું નથી, અને આ થોડું એક્સપેન્સિવ વસ્તુ છે, ઓકે. તો જો આ નોર અરોમેટ સિઝનિંગ પાવડર. હોટેલ્સમાં અજીનોમોટોની જગ્યાએ આ નાખવામાં આવે છે, એટલે હોટેલ્સનું તમને ચાઇનીઝ તમને એવું જ લાગે કે આ કેટલું સરસ છે, પણ અજીનોમોટો વગર કેવી રીતે બને. બધા ફૂડમાં એ લોકો આ યુઝ કરે છે, પણ પ્રીડોમિનન્ટલી ચાઇનીઝ, કોન્ટિનેન્ટલ, એમાં બધું આ સૌથી વધુ યુઝ થાય છે. આ મારી પાસે એકદમ બંધ પેકેટ છે, જો એ આ રીતનું હોય છે મારી પાસે. આ જુઓ, તમને સૂંઠ પાવડર હોય એ ટાઈપનો એનો ટેક્સચર તમે આમ કહી શકો છો, પણ એ આ રીતનું હોય છે જુઓ. અને આ આ વસ્તુ છે ને તમને લગભગ સ્ટોરમાં તો ક્યાંય ઇઝીલી અવેલેબલ હોતી નથી, તમારે આ વસ્તુ ઓનલાઈન મગાવવી પડે છે. અને આ વસ્તુ જે અરોમેટ પાવડર છે, એ લોકો ટમેટા, મશરૂમ, એવી રીતના એમાંથી એકચ્યુઅલી બનાવવામાં આવે છે. ઘણા પ્રકારના અલગ અલગ એરોમેટ પાવડર બી આવે છે, પણ ઘણા ઓનિયન અને ગાર્લિક એડેડ હોય છે. જ્યારે નોરનું આવે છે એમાં હોતું નથી. તો તમે જો આપણે નો ઓનિયન નો ગાર્લિક હોય તો તમે આ યુઝ કરી શકો છો, ઓકે. તો જુઓ તમે. સો ફ્રેન્ડ્સ, આ બેઝિક ડિફરન્સ બંને વચ્ચે છે. ઘણા લોકોએ મને, બહુ જ બધા લોકોએ, જે મારા ફોલોવર છે, મિત્ર છે, રિલેટિવ્સ છે, એ લોકોએ મને ઘણી રીતે ફોન કરી, ક્વેશ્ચન પૂછી અને કીધું કે આ બે વસ્તુ છે શું, તમે એકચ્યુઅલી એક્સપ્લેન અમને કરો કે તમે કઈ વસ્તુ યુઝ કરો છો. તો હું એકચ્યુઅલી અરોમેટ પાવડર યુઝ કરું છું ઓલવેઝ, ઓકે. તો આ બંને વચ્ચે ડિફરન્સ છે. હોટેલ્સમાં કોઈ દિવસ નથી આવતો અજીનોમોટો, પણ મારો કોઈ, હું પર્સનલી કંઈ હું એમાં તમને એવું નથી એવું કહેતો કે અજીનોમોટો ખાવ કે ન ખાવ, પણ બંને વચ્ચેનો ડિફરન્સ આ વસ્તુ છે. તો તમે જો અજીનોમોટો ના ખાવા માંગતા હોય તો હંમેશા તમે ઘરમાં આ લઈ શકો છો. આખું મોટું પેકેટ આવે છે, એકવાર તમે એક્સપેન્સ કરશો, પણ પછી આ લાંબો ટાઈમ તમારે ચાલે છે. અને ચાઇનીઝમાં બસ તમારે ટીસ્પૂન જેટલું ફ્રાઈડ રાઈસમાં, પુલાવમાં, બધામાં તમે યુઝ કરી શકો છો. તો આઈ ડુ રેકમેન્ડ ધીસ થિંગ, ઓકે. તો સર, આનો તમે સ્ક્રીનશોટ બી લઈ શકો છો, અને ઓનલાઈન તમે આ ચેક કરી શકો છો. આઈ ડોન્ટ નો ધ પ્રાઇસીસ એટ ધ મોમેન્ટ, પણ તો આ લઈ શકો છો તમે. તો આ છે ડિફરન્સ ફ્રેન્ડ્સ. તો આવી રીતે જ ફ્રેન્ડ્સ હું રિલેટિવલી રેગ્યુલરલી, આઈ મીન આવી રીતના તમારી માટે શોર્ટ્સ અને એક નોલેજેબલ વિડીયોઝ લાવતો રહીશ. તમારે કોઈ બીજી વસ્તુ વિશે ઇન્ફોર્મેશન લેવી હોય તો તમે પ્લીઝ મને ફોન કરજો, આપણે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો હું તમને એની બી ઉપરની તમને જાણકારી આપી દઈશ.